2 એ આપણને કહેવા માંગે છે કે એક્સપ્લેન AutoCAD કમાન્ડ હેચ સર્કલ એરે અને એની સાથે ક્વેશ્ચન નંબર 2B આપણે લીધેલો છે એક્સપ્લેન AutoCAD કમાન્ડ મિરર ટ્રીમ એક્સટેન્ડ અને ફિલેટ. તો એકદમ ઇઝી છે. હેચ કમાન્ડ પહેલાં લઈએ. હેચ શું કહેવા માંગે છે? કોઈ આપણે વસ્તુ હોય અને એને આપણે ઓબ્જેક્ટ કોઈ ધારો કે 3D ઓબ્જેક્ટ હોય ગમે તે એને આપણે અહીંથી કર્યો કટ કર્યા પછી શું બતાવવું પડે આપણે? આ જે લાઈન હોય એને કહેવાય હેચિંગ લાઈન. હેચિંગ લાઈન શેના માટે હોય છે? સેક્શનલ વ્યૂ કોઈનો બતાવો હોય ત્યારે હેચિંગ લાઈન હોય છે. હેચિંગ લાઈન AutoCADમાં એના માટે યુઝ થતી હોય છે. પછી આવે સર્કલ. તો સર્કલ તો બધાને ખબર જ છે, પણ સર્કલ કઈ રીતે ડ્રો થાય AutoCADમાં? 2 પોઈન્ટ આવે, 3 પોઈન્ટ આવે, ટી, ટેન્જન્ટ આવે, પછી ટી, આર, ઘણી બધી મેથડ આવે. 2 પોઈન્ટ મેથડમાં શું હોય? તો જસ્ટ ખાલી આપણને 2 પોઈન્ટ આપેલા હોય અને એ 2 પોઈન્ટને ક્લિક કરો અને સર્કલનો કમાન્ડ આપો એટલે સર્કલ થઈ જાય. 3 પોઈન્ટમાં 3 પોઈન્ટમાંથી પાસ થતું સર્કલ ડ્રો કરવાનું હોય છે. ટી એટલે 3 ટેન્જન્ટ આપેલા હોય અને 3 ટેન્જન્ટને ટચ થતું સર્કલ ડ્રો થતું હોય. એમાં ટીટીઆરનું મિનિંગ શું છે? 2 ટેન્જન્ટ હોય અને એક રેડિયસ આપેલી હોય. તો અહીંથી કેટલી રેડિયસ છે એ નક્કી કરો એટલે તમને ડાયરેક્ટ આ AutoCADમાં સર્કલ ડ્રો થઈ જાય. હવે એક આમાં એરે છે. એરે એક સિમ્પલ તમને એક્ઝામ્પલ આપો તો ડાઇનિંગ ટેબલ. કોઈ ડાઇનિંગ ટેબલ હોય, આટલું ડાઇનિંગ ટેબલ છે, સર્ક્યુલર હોય, રેક્ટેન્ગ્યુલર હોઈ શકે. એમાં તમને ડાયરેક્ટ કહી દે કોઈ 15 ખુરશી ગોઠવવાની છે, આમાં 10 ગોઠવવાની, તો કહી દે. તો એરે કમાન્ડ આપો અને 15નો આ સર્કલ ડ્રો કરો અને 15નું આપી દો વેલ્યુ એટલે તમને ઓટોમેટિક એમાં આ રીતે 15 ચેર ગોઠવેલી દેખાઈ જાય. સેમ વસ્તુ રેક્ટેંગલમાં થાય એટલે એરે કમાન્ડ એના માટે યુઝ થાય. પોલર એરે આવે, રેક્ટેન્ગ્યુલર એરે પણ આવતી હોય છે. ક્વેશ્ચન નંબર 2B શું કહેવા માંગે છે? AutoCAD કમાન્ડ સમજાવવાનો છે મિરર, ટ્રીમ, એક્સટેન્ડ અને ફિલેટ. તો મિરર તો ઇઝી જ છે, બધાને ખબર છે કે કોઈ ઓબ્જેક્ટ આપેલો હોય આ રીતે આ એંગલે કોઈ ઓબ્જેક્ટ છે, 80 એંગલ. હવે આનું મિરર કરવો છે મારે. તો મિરર કરવા માટે મિરર સિલેક્ટ કરી એક રેફરન્સ લાઈન બનાવું અને એન્ટર આપું તો આની મિરર ઇમેજ અહીંયા તમને મળી જશે. મિરર ઇમેજ હંમેશા તમે મિરરમાં ચેક કરો તમારો લેફ્ટ હેન્ડ મિરરમાં રાઈટ હેન્ડ દેખાય એટલે આ રીતે મિરર હતું. ટ્રીમ શું છે? તો કોઈ તમે ડ્રોઈંગ ડ્રો કરી હતું, 1 લાઈન 2 લાઈન આ બધી લાઈનો હતી, 1 2 3 4 5 6. તો ટ્રીમ કમાન્ડ એના માટે છે કે એના ઉપર આ રીતે પહેલાં ટ્રીમનો કમાન્ડ લઈ અને માઉસ વડે આ રીતે ખાલી એક લાઈન ડ્રો કરો એટલે જે આ લાઈન આખી હતી એ લાઈન શું થઈ જશે? ડિલીટ થઈ જશે. ટ્રીમિંગ માટે યુઝ થાય. આ લાઈનમાં ડિલીટ કરવી તો આના ઉપર ક્લિક કરી દો એટલે આ લાઈન શું થઈ જશે? ડિલીટ. એના માટે ટ્રીમ કમાન્ડ હતો. એક્સટેન્ડ તો બધાને ખબર છે કે એક્સટેન્શન આપવું. કોઈ લાઈન ડ્રો કરેલી હોય એના ઉપર એક્સટેન્ડ આપું, કેટલાનું એક્સટેન્ડ છે એની વેલ્યુ આપી દેવાની કે 40 mm મારે એક્સટેન્ડ કરી દીધું. આ લાઈન તમારી શું થઈ જશે? એક્સટેન્ડ થઈ જશે. આ રીતે મિક્સઅપ આપેલું હોય અને આ લાઈન સિલેક્ટ કરું અને આ લાઈને એક્સટેન્શન આપું તો તમને એક્સટેન્શન મળી જાય. પછી આવે ફિલેટ. ફિલેટ એ સ્ક્વેર હોય તો આ જે કોર્નર આવે એકદમ શાર્પ હોય છે. તો ફિલેટ શેના માટે આવે? તો કોર્નરને શાર્પ નહીં આપણે રાઉન્ડ કરવા માટે યુઝ થાય. તો રાઉન્ડમાં આમાં શેની જરૂર પડે? તો એક રેડિયસની જરૂર પડે, જે રેડિયસ આપણને આપેલી હોય. તો ફિલેટ સિલેક્ટ કરો, રેડિયસનું માપ આપી દો એટલે તમે આ રીતે જે શાર્પ કોર્નર હતા એની જગ્યાએ તમને ફિલેટ મળી જાય. એ રીતે ચેમ્ફર કમાન્ડ પણ આવતો હોય છે. બરાબર. તો આ હતો ક્વેશ્ચન 2A અને ક્વેશ્ચન